નમસ્કાર અને ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ચાર મિત્રો ચરના કે હાલના મુખ્ય સમાચાર પર અમદાવાદમાં ગઈકાલે શહેરમાં ઠંડા પવનનું જોર યથાવત રહીને બેઠી ઠંડીનું જોર ઘટતા લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાઈને 14.9 ડિગ્રી નોંધાયો હતો. જો કે આજનો દિવસ અમદાવાદીઓ માટે ચાલુ શિયાળાની સીઝનનો સૌથી ઠંડાગાર દિવસ બન્યો છે. ફાટાબાજ કુદરતના કારણે માત્ર 24 કલાકમાં ઠંડીમાં અચાનક વૃદ્ધિ થઈને 10.8 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ધ્રુજી ઉઠ્યા છે. તાજેતરમાં હિમાલયમાં બરફ વરસતા સમગ્ર ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. આ ઠંડીના મોજાથી અમદાવાદ સહિત ગુજરાત પણ બાકાત રહ્યું નથી. તેમાં પણ ઉત્તર પૂર્વ દિશાના પ્રતિ કલાકની 15 કિલોમીટરની ઝડપ ધરાવતા ઠંડાગાર પવનથી લોકો કંપી ઉઠે છે. આજે શહેરમાં 10.8 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, કે જે સામાન્ય તાપમાન કરતાં 3 ડિગ્રી ઓછું હતું. આજની 10.8 કિલોમીટર ઠંડી ચાલુ શિયાળાની સિઝનની સૌથી વધુ ઠંડી હોય શહેરમાં સિઝનનો સૌથી વધુ ઠંડો ગાર દિવસ નોંધાયો હતો. જો કે ગત શિયાળામાં તારીખ 24 ડિસેમ્બર 2017 10.1 ડિગ્રી ઠંડી પડી હતી, જે રેકોર્ડ અકબંધ રહ્યો છે. જ્યારે છેલ્લા 10 વર્ષની ડિસેમ્બરની ઠંડીના રેકોર્ડની વિગત જોતાં ગત વર્ષ 2019ની તારીખ 15 ડિસેમ્બર શહેરમાં ઠંડીનો પારો નીચે ગગડીને છેક 7.4 ડિગ્રીએ જઈને અટક્યો હતો. તો ડિસેમ્બર મહિનાની ઠંડીનો ઓલ ટાઈમ રેકોર્ડ ગત તારીખ 27 ડિસેમ્બર 1983નો છે. તે દિવસ શહેરમાં હાડ થીજાવતી ઠંડી એટલે કે 3.6 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. અત્યારે રાજ્યભરમાં બેઠી ઠંડીનો તીવ્ર ચમકારો નોંધાયો હોય અમદાવાદ સહિતના રાજ્યમાં ઠેર ઠેર પ્રતિ કલાક 12 થી 15 કિલોમીટરને ઝડપ ધરાવતા શીતાગાર પવન પણ ફૂંકાતા આવી કાતિલ ઠંડીથી લોકો તોબા પોકારી ઉઠ્યા છે. ગઈકાલે નલિયા 11.2 ડિગ્રી ઠંડી સાથે રાજ્યનું સૌથી ઠંડુ ગાર શહેર બન્યું હતું, પરંતુ આજે તો નલિયાવાસીઓ માટે 6.2 ડિગ્રી ઠંડી આફત બની ગઈ છે. નલિયા બાદ ડીસા 8.4 ડિગ્રી ઠંડી સાથે રાજ્યનું બીજું ઠંડાગાર શહેર બન્યું છે. આ દરમિયાન રાજ્યના અન્ય પ્રમુખ શહેરોની ઠંડીની વિગત જોતાં વડોદરા 12.6, સુરત 14, રાજકોટ 11 ડિગ્રી, ભુજ 11.6 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી, જ્યારે ગાંધીનગરમાં 11.2 ડિગ્રી ઠંડી પડતા પાટનગરવાસીઓ માટે વધુ એક દિવસ શીતાગાર બન્યો છે. આ દરમિયાન સ્થાનિક હવામાન વિભાગની કચેરી દ્વારા ઠંડીનું પ્રમાણ યથાવત રહેવાની આગાહી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. તો વેરાવળ સોમનાથમાં ગુજરાત ફિલ્મ અભિનેત્રી રાજશ્રીના આર્થિક સહયોગથી સોમનાથ આવતી જતી એસટી બસોમાં નવા ફ્લેશ બેનર સાથે ડિજિટલ રૂટ બોર્ડ અને ડિજિટલ સમયપત્રકની સુવિધા આપવામાં આવી. યાત્રાધામ સોમનાથ મહાદેવના દર્શન માટે આવતા યાત્રાળુઓને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સોમનાથ એસટી કંટ્રોલ પોઈન્ટ ઉપર મુંબઈની ગુજરાતી ફિલ્મ અભિનેત્રી રાજશ્રી મીના પંજાબીના આર્થિક સહયોગથી સોમનાથ આવતી જતી એસટી બસોના નવા ફ્લેશ બેનર સાથે ડિજિટલ રૂટ બોર્ડ અને ડિજિટલ સમયપત્રકની સુવિધારૂપ કામગીરી માટે મુંબઈની ગુજરાતી ફિલ્મ અભિનેત્રી રાજશ્રી મીના પંજાબી દ્વારા મુસાફરો સ્પષ્ટ રીતે દૂરથી વાંચી શકે તેવા ડિજિટલ રૂટ બોર્ડ એનાયત કરાયો, જેમાં સોમનાથ નલિયા, સોમનાથ અમદાવાદ, કલોલ સહિતના અનેક બસના નવા રૂટ બોર્ડની સુવિધારૂપ કામગીરી માટે મુંબઈની અભિનેત્રી રાજશ્રી મીનાના સંયુક્ત ઉપક્રમે આજે સામાજિક કાર્યકર સોની યોગેશભાઈ સતી કુંવર દ્વારા સોમનાથ એસટી કંટ્રોલ પોઈન્ટ પર બેઠક મળી હતી. વિજય જોટવા સાથે NS ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ. મહુવા શહેરમાં એસટી બસ સ્ટેન્ડ થી ઉમળિયા બદર નવ પુલ સુધી નો માર્ગ એકદમ અત્યંત સાંકડો અને બિસ્માર રસ્તો હોવાથી અકસ્માતના બનાવ બનતા રહે છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં બસ સ્ટેન્ડથી ઉમળિયા બદર નવ પુલ સુધીનો માર્ગ એકદમ અત્યંત સાંકડો અને બિસ્માર રસ્તો હોવાથી સામસામે બે એસટી બસ પણ પસાર થઈ શકતી નથી અને અવારનવાર અકસ્માતના બનાવ બનતા રહે છે અને કેટલાય માનવજાત તે અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યા છે. આ રસ્તાઓ સાંકડો હોવાથી ટ્રાફિક જામ થવાથી વાહનોની લાંબી લાઈનો લાગી જાય છે. સ્થાનિક લોકોએ સરકારી તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ રસ્તાનું કામ વહેલી તકે ચાલુ કરીને પહોળો કરે તેવી માંગ પ્રજા દ્વારા કરવામાં આવી છે. આશિફ અગવાન સાથે NS ગુજરાત ન્યૂઝ, મહુવા. ભાભરના રૂની ગામે એક સ્કોર્પિયો ગાડીની ટક્કર મારી બાઇક ચાલકની હત્યા કરવામાં આવી. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નિપજ્યું હતું અને એક વ્યક્તિ ઘાયલ પણ થયો છે. બનાસકાંઠાના ભાભરના રૂની ગામે સ્કોર્પિયો ગાડીની ટક્કર મારી બાઇક ચાલકની હત્યા કરવામાં આવી. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નિપજ્યું અને એક વ્યક્તિ ઘાયલ થયો છે. સુઈ ગામના કટાવ ગામની ડેરીની સાધારણ સભામાં બબાલ થઈ હતી, જેને કારણે અદાવતમાં આ ઘટના બની છે.
જે અંગે મૃત્યુ પામનાર વ્યક્તિમાં પરિવારોએ ફરિયાદ નોંધાવી છે અને ભાભર પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. નવીન ચૌધરી સાથે એનએસ ગુજરાત ન્યૂઝ સુઈગામ. તો ધોરાજીમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ તેલી હોસ્પિટલ ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં તેલી હોસ્પિટલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. ધોરાજીમાં આવેલી તેલી હોસ્પિટલ ખાતે આજે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ધોરાજી અને ભાયાવદરના પોલીસ અને પોલીસ પરિવાર માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ધોરાજી પોલીસ સ્ટાફ અને ભાયાવદરના પોલીસ સ્ટાફે આ કેમ્પનો લાભ લીધો હતો. તેલી હોસ્પિટલના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે તેલી હોસ્પિટલ તરફથી સુરક્ષા કાર્યક્રમ હેઠળ પોલીસ કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 100 જેટલા પોલીસ કર્મીઓએ લાભ લીધો હતો અને આ કેમ્પમાં તેલી હોસ્પિટલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. રશ્મિન ગાંધી સાથે એનએસ ગુજરાત ન્યૂઝ ધોરાજી. તો હાલના બ્રેકિંગમાં સમય થયો છે બ્રેક નો, તો લઈએ એક બ્રેક. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ, ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર, બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી, જોડાયેલા રહો એનએસ ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ, જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે, જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે. 500 થી 6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા, કલાત્મક ડેકોરેશન, મેઇન ગેટ, ફાઉન્ટેન, જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા, વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં, વર કન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર, નિકોલ નરોડા રોડ, ન્યૂ નરોડા, અમદાવાદ. કોન્ટેક્ટ નંબર 9904294540. મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ, કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી. કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ, બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર. ડેકોર બાય શ્રી ડેકોર, ડિઝાઇન યોર પરફેક્ટ ડ્રીમ. લાઇટ બાય ટચ એન્ડ ગ્લો લાઇટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. બ્રેક બાદ નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર. બાબરમાં બીએસએનએલ કચેરીનો 2.5 લાખ જેવી માલબાર રકમ પીજીવીસીએલની બાકી હોવાથી પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન કાપી નાખતા મોબાઈલ ઇન્ટરનેટ સેવા અને લેન્ડલાઇન સેવાને મોટી અસર થશે. ત્યારે હાલ તો પીજીવીસીએલ કચેરીનું બાકી હોવાથી જે સમય મર્યાદામાં ભરપાઈ નહીં થતા વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના બાબરામાં આવેલી બીએસએનએલ કચેરીનું 2.5 લાખ જેવી માતબર રકમ પીજીવીસીએલનું બિલ બાકી હોવાથી પીજીવીસીએલ દ્વારા કનેક્શન કાપી નાખતા મોબાઈલ ઇન્ટરનેટ સેવા અને લેન્ડલાઇન સેવાને અસર. બાબરામાં આવેલા બીએસએનએલ કચેરીનું 2.5 લાખ જેટલું બિલ પીજીવીસીએલ કચેરીનું બાકી હોવાથી જે સમય મર્યાદામાં ભરપાઈ નહીં કરવામાં આવતા આજે પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા બીએસએનએલ કચેરીનું વીજ જોડાણ કાપી નાખતા બીએસએનએલના લેન્ડલાઇન ફોન, મોબાઈલ ફોન અને બ્રોડબેન્ડને વ્યાપક અસર જોવા મળી રહી છે. બીએસએનએલના અધિકારી દ્વારા જણાવ્યું હતું કે હાલ બેટરી અને જનરેટર ઉપર સેવા શરૂ કરી છે. હાલ ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવેલ જે અનન્વીએ હાલ બાબરામાં બીએસએનએલનું વીજ જોડાણ કપાતા મોબાઈલ સેવા ઠપ થઈ ગઈ છે, ત્યારે ગ્રાહકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો હોવાનું પંકજ ઇન્દ્રોડિયાએ જણાવ્યું હતું. પંકજ ઇન્દ્રોડિયા સાથે અશોક મણવાર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી. ધાકોદરા તાલુકાના ગામડાના લોકોને જાતિના દાખલા મેળવવા માટે હાલાકી ભોગવી પડતી હોવાથી તાત્કાલિક દાખલો મળે તેવી માંગ ઉઠી છે. પ્રાપ્ત વિગત અનુસાર ધાંગધ્રા તાલુકાના ગામડાના લોકોને જાતિના દાખલા મેળવવા માટે ધાંગધ્રા તાલુકા પંચાયતમાં જવું પડે છે, ત્યારે ગામડામાંથી આવતા લોકોને પ્રમુખ તથા ચૂંટાયેલા સભ્યો હાજર નહીં મળતા હોવાના પણ ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. તેથી જાતિનો દાખલો મેળવવા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પ્રાપ્ત વિગત અનુસાર ધાંગધ્રા તાલુકાના કુડા ગામના ગૌરીબેન નવધણભાઈ અને દેવકર્ણભાઈ સહિતના અનેક લોકોએ જાતિના દાખલા મેળવવા માટે ધાંગધ્રા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી ઝરીનાબેન અંસારીને તમામ જરૂરી કાગળો સાથે અરજી કરેલ છે, પરંતુ પુત્ર પુત્રીના દાખલા મેળવવા માટે લોકોને તમામ જાતના કાગળો અને સોગંદનામા સહિતના કાગળો રજૂ કરેલ છે. તેમ છતાંય TDO દ્વારા અરજદારોને જાતિ અંગેના દાખલા ન આપતા હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે ઠાકોર સમાજના આગેવાન ચકોજી ઠાકોરે જણાવ્યું હતું કે ધાંગધ્રા તાલુકા પંચાયતમાં ગામડામાંથી આવતા લોકોને
જાતિનો દાખલો કાઢવામાં ટીકડીઓ ભેદભાવ રાખતા હોવાથી અરજદારોને ધર્મના ધક્કા ખાવા પડે છે, જેથી ગામડાના લોકોને ભારે હાલાકી પડતી હોવાથી તાત્કાલિક જાતિના દાખલા મળે અને ટીડીઓ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ ઉઠી છે. શાહરૂખ સિપાઈ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ ધાંગધ્રા. તો થરાથી સૌચેર હાઈવે પર નવા બનાવતા ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત 6 લાઇન કોરિડોર રોડમાં જમીન સંપાદનને લઈ ખેડૂતો અને શહેરના વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે અને નાયબ કલેક્ટરને આવેદન પત્ર પણ આપવામાં આવ્યો છે. થરાદથી સોંચોર હાઈવે પર નવા બનતા ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત 6 લાઇન કોરિડોર રોડમાં જમીન સંપાદનને લઈ ખેડૂતો અને શહેરના વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેથી રોષે ભરાયેલા વેપારીઓ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપશે. થરાદ શહેર તેમજ મોટા મેસરા, નાના મેસરા, મિયાલ, વાઘાસણ ગામોના ખેડૂતો અને શહેરના વેપારીઓ દોડી આવ્યા થરાદ નાયબ કલેક્ટર કચેરીમાં. થરાદ શહેર સહિત તાલુકાના 10થી વધુ ગામના ખેડૂતોની આ કોરિડોર 6 લાઇન રોડમાં જમીન સંપાદનમાં વેપારીઓના રહેણાંક અને ધંધાકીય જમીન સંપાદનને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. વેપારીઓ અને ખેડૂતોની મહત્વની માંગ, ચાલુ હાઈવે પર આ કોરિડોરનો સમાવેશ કરો અથવા તો અત્યારથી નવી જંત્રી મુજબ ખેડૂતોને વળતર આપો. ખેડૂતો અને વેપારીઓને યોગ્ય ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ સુધી જવાની તૈયારી પણ બતાવી છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, થરાદ. રેલવે સ્ટેશને પ્રવાસીઓને મોંઘાભાવની મિનરલ વોટરની બોટલ નહીં ખરીદવી પડે તે માટે દરેક રેલવે સ્ટેશન પર વોટર વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે. આ મશીનથી ઓછી કિંમતે શુદ્ધ પાણી મળતું હતું, પરંતુ હવે રેલવે સ્ટેશન પર મળતા ઠંડા પાણીના ભાવમાં પણ વધારો કરાયો છે. રેલવે સ્ટેશન પરના વોટર વેન્ડિંગ મશીન પર મળતો 1 રૂપિયાનો પાણીનો ગ્લાસ હવે 2 રૂપિયામાં મળશે. રેલવે બોર્ડના આદેશ મુજબ 300 ml પાણીની કિંમતમાં 1 રૂપિયાનો વધારો કરાયો છે. જો કે 300 ml થી વધુ પ્રમાણમાં પાણી લેતા પેસેન્જરોએ અગાઉના નક્કી કરેલા દર મુજબ જ કિંમત ચૂકવવાની રહેશે. અમદાવાદ સહિત દેશભરના રેલવે સ્ટેશન પર 8000થી વધુ વોટર વેન્ડિંગ મશીનો પર નવો ભાવ વધારો લાગુ કરવા IRCTCએ તજવીજ હાથ ધરી છે. જો કે લોકો વાત એ વિરોધના મૂળમાં છે કે એક ગ્રાહક જણાવે છે કે શુદ્ધ જળ પૂરું પાડવાની જવાબદારી રેલવેની પોતાની હોવી જોઈએ અને તે મફત મળવું જોઈએ. તેના બદલે હવે રેલવે પાણીના વેપાર કરવા તરફ જઈ રહ્યો છે. કેટલાક લોકો સામે રજૂઆત કરવાનું વિચારી રહ્યા છે. રેલવેમાં મુસાફરી કરનારો વર્ગ ઘણો છે. વહેલી સવારે નોકરી જવું હોય તો અપડાઉન માટે રેલવેની સુવિધા સસ્તી પડે, તેમજ મુસાફરી કરતા મુસાફરોને પણ સસ્તું, ઠંડુ અને સ્વચ્છ મિનરલ પાણી મળે તેવા હેતુસર ગુજરાતમાં સૌ પ્રથમવાર અમદાવાદ રેલવે સ્ટેશને 20 વોટર પોઈન્ટ આવ્યા છે. મશીનમાં 1 રૂપિયાનો સિક્કો નાખ્યા પછી તરત જ બટન પ્રેસ કરતા પાણી મળી જતું હતું, તેમજ મશીન ઉપર ભાવપત્રક લગાવવામાં આવ્યું હતું જેમાં કિંમત અને ક્વોન્ટિટીનો ઉલ્લેખ છે. ત્યારે હવે તમામ મશીન ઉપર નવા ભાવપત્રક લગાવવામાં આવશે. પહેલાં 1 રૂપિયામાં વેન્ડિંગ મશીનમાંથી રેલ પ્રવાસીને 300 ml પાણી 30 સેકન્ડમાં ઉપલબ્ધ થતું હતું, તે હવે 2 રૂપિયામાં 300 ml મળશે. જે 3 રૂપિયામાં 1.5 લિટર, 5માં 1 લિટર અને 8 રૂપિયામાં 2 લિટર સહિત 20 રૂપિયામાં 5 લિટર પાણી મળી રહેશે. જ્યારે બોટલ સાથે 2 રૂપિયાની જગ્યાએ હવે 3માં 300 ml, 5 રૂપિયામાં 1.5 લિટર, 8માં 1 લિટર, 12 રૂપિયામાં 2 લિટર અને 25 રૂપિયામાં 5 લિટર પાણી મળશે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. તો હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.